હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, આજે આપણે બનાવીશું સફેદ કઢી અને ભાત. સૌનું ચહીતું છે, સૌનું ફેવરિટ છે અને ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી વસ્તુ છે આ. તો ચાલો રસોઈની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે ચૂલો પ્રગટાવી લેશું. અને મિત્રો, જે ખીજડીયાના દ્રશ્યો હોય છે અમુક ટાઈમમાં એ ખૂબ જ જોવાલાયક હોય છે, નિહાળવા લાયક હોય છે. તો સૌપ્રથમ હવે આપણે આપણા જે ભાત છે, રાઈસ છે, ચોખા છે એને આપણે પલાળી દઈશું. મિત્રો, પલાળવાથી ઘણો બધો ફાયદો થાય છે. એક તો પાકવામાં સમય ઓછો લાગે છે અને એના દાણા છે એ બી ફૂલાઈને લાંબા થાય છે. તો આપણે સૌપ્રથમ આપણે કઢી બનાવવા માટે જે મસાલાની જરૂર હોય, બેઝિક મસાલો છે, આમાં કોઈ એટલો બધો વધારે મસાલો નથી નાખવાના આપણે. આ કઢીમાં લીલા મરચાંની ખૂબ જ જરૂર હોય છે. આ મરચી નથી ને મરતું નથી એ ટાઈપની વસ્તુ છે, તો મેં એ લઈ લીધા છે. અને હવે આપણે બીજી બાજુ પાણી ગરમ કરી રહ્યા છીએ આપણા ભાત માટે. તમે જોઈ શકો છો. અને હંમેશા પાણી થોડું વધારે રાખવું જેથી તમારા ભાત ખીલે, ફૂલાય અને મોટા મોટા થાય. અને હવે આપણે ભાત જે કેરુના પલળતા હતા એને આવી રીતે નિતારી નાખશું અને તમામ ગંદકી દૂર કરીને એને આપણે બાફવા માટે મૂકી દઈશું. હવે મિત્રો, આપણા જે મરચાં છે એને હું સમારવાનું ચાલુ કરીશ. તમે જોઈ શકો છો કે હું એને કઈ રીતે સમારી રહ્યું છું. આપણે આવી રીતે રિંગ્સ કાપી લેશું એ મરચાંની, બહુ નાની ને બહુ મોટીની. અને આ કરવાથી ફાયદો એ થાય કે જો જેને ખાવું પસંદ હોય મરચું એ ખાઈ શકે છે. સાથે સાથે આપણે આદું લઈ લેશું. અને જેને ન પસંદ હોય એ મરચું કાઢી નાખે છે, જેથી કરીને બેયને ફાયદો રહે છે ખાવાવાળાને. આદુને બી આપણે ઝીણું સમારી લઈશું બિલકુલ. એટલે ઊભી આવી રીતે ચિપ્સ કાપીને પછી આપણે એને નાના બારીક ટુકડા કાપી લેશું. મિત્રો, આ બધી જે વસ્તુ હોય છે એમાં આ બધુંનું ખૂબ જ મહત્ત્વ હોય છે, કારણ કે આ જ છે એને જે જોરદાર ટેસ્ટ આપે છે. નાની આદુની કટકી હોય છે, મોઢામાં આવે તો ખરાબ બી ન લાગે અને ઓલું બી ન લાગે. સાથે મેં લીધા છે થોડા લીમડાના પાન. હવે આપણે થોડો ચણાનો લોટ લેશું. ઘણા લોકો ચણાનો લોટ નાખતા હોય છે, ઘણા લોકો ખાલી દહીં અથવા તો છાશની કઢી કરતા હોય છે. ડિપેન્ડ્સ, અલગ અલગ જગ્યા પ્રમાણે અલગ અલગ વસ્તુ હોઈ શકે છે. પણ આપણે કાઠિયાવાડમાં અને ખાસ કરીને ગુજરાતમાં આ રીતે લોકો બનાવતા હોય છે. અમે બી ઘરે આ રીતે જ લોકો બનાવતા હોય છે. તો આપણે ચણાના લોટને આવી રીતે કરી લેશું. અને તમે જુઓ, મારા રાઈસ છે એ ખૂબ જ સારી રીતે પાકી ગયા છે. એક એક દાણો ફૂલાયેલો, ખીલેલો અને છૂટો છે અને ખૂબ જ લાંબા બી થયા છે. તો હવે આપણે એને નિતાળી લેશું. બાકીનું જે પાણી છે વધારાનું એ આવી રીતે કાઢી લેશું. જો ભાત અત્યારથી ખૂબ જ ટેસ્ટી દેખાઈ રહે છે. હજી આપણે એકવાર લોટને હલાવી લેશું જેથી કરીને એમાં કોઈ ગાંઠ ના રહે. અને હળવેળવેમાં આપણે છાશ ભેળવતા જઈશું જેથી કરીને એક રબડી છે મસ્ત કઢી માટેનું રબડી તૈયાર થઈ જાય. અને એને આપણે જ્યારે પકવીએ ત્યારે એમાં ગાંઠું ના પડી જાય. આ હતી આજની ટિપ્સ કે જે તમને સારી કઢી બનાવવામાં ખૂબ જ મદદરૂપ થશે. પહેલાં હંમેશા લોટમાં થોડી છાશ નાખો અને હલાવી એને પલળવા દો. અને જ્યારે થોડી પલળી જાય ત્યાર પછી એને આવી રીતે આપણે કરીશું. થોડું તેલ ગરમ કર્યું છે મેં. હવે આપણે એમાં નાખીશું રાઈ. રાઈ સારા પ્રમાણમાં હોય છે કઢીમાં, કારણ કે ખૂબ જ જોરદાર ટેસ્ટ દે છે. થોડું જીરું નાખ્યું મેં. રાઈ અને જીરું ખૂબ જ મહત્ત્વનું હોય છે. અને વ્હાઈટ કઢીમાં મિત્રો લવિંગનું બી ખૂબ જ મહત્ત્વ હોય છે, કારણ કે એની સુગંધ જ આ કઢીને ખાસ બનાવે છે. થોડા લીમડાના પાન 10-15. અને જ્યારે એ થોડું ફફડી જાય ત્યારે આપણે એમાં નાખીશું આપણું લીલું મરચું. લીલું મરચું તમારે જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. પણ મિત્રો, યાદ રાખો, આમાં લાલ મરચાં પાવડર ક્યારે બી ન નાખો કઢીમાં. અમુક લોકો નાખતા હોય છે જે ન નાખવો જોઈએ, કારણ કે આનો જે ઓરિજિનલ ટેસ્ટ છે એ જતો રહે છે. થોડી હિંગ નાખીશું. હવે આપણો પરફેક્ટ ઘર તૈયાર છે. જ્યારે થોડું પાકી જાય ત્યારે આપણે કઢીનું જે મિશ્રણ છે છાશવાળું એ આપણે નાખી દઈશું અને આને સારી રીતે પાકવા દઈશું. આપણે મીઠું નાખીશું જરૂરિયાત પ્રમાણે. અને આ કઢી ખાટી મીઠી હોય છે તો હું થોડી ખાંડ બી નાખીશ. ખાંડ તમારા માટે ઓપ્શનલ છે. જો તમને ફૂલ ખાટી કઢી પસંદ હોય તો તમે ખાંડને અવોઇડ બી કરી શકો છો. આપણે તાજા ધાણા લઈ લઈએ આપણી કઢી માટે, કારણ કે ધાણાનું બી ખૂબ જ મહત્ત્વ હોય છે. આની એક અનેરી સુગંધ ને અનેરો ક્રંચ આવે છે જ્યારે આપણે ધાણા તાજા સમારીને નાખીએ છીએ ત્યારે કઢીમાં. એકદમ તાજા અને નાજુક નાના ધાણા છે. આ ખૂબ જ જોરદાર ટેસ્ટ દેશે. તમે જોઈ લો, મારી કઢી ઓલમોસ્ટ પાકી ગઈ છે. હવે મારે જેવી જોઈએ છે એવી થઈ ગઈ છે, તો હું આને ઉતારવાની તૈયારી કરીશ.
આપણે કઢીને હવે ઉતારી લઈએ. મિત્રો, આ માટીનું વાસણ હોય છે, એમાં જ્યારે તમે ઉતારો કોઈ બી વસ્તુ તો તમારે જેવી જોતી હોય એની પહેલાં થોડી વાર ઉતારી લેવી. અને તમે આ વાસણ છે ઓનલાઈન બી લઈ શકો છો, મેં નીચે લિંક આપી દીધી છે. આપણે ધાણા બી સમારી લેશું. મારું ખાંડણીયું, દસ્તો અને મસાલિયું છે, માટીનું વાસણ છે, એ તમામ વસ્તુ ઓનલાઈન મળે છે. મેં તેની લિંક નીચે આપી દીધી છે. આપણે ધાણા બી આપણે કઢીમાં નાખી દઈશું અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. જો આપણી કઢી ખૂબ જ ટેસ્ટી દેખાઈ રહી છે, તો આવી રીતે હું એના માટીના વાસણમાં કાઢી લઈશ કઢીને. અને આપણે એક બાજુ બીજા રાઈસ છે, ભાત છે, એને બી હું કાઢી લઈશ. અને આપણી ડીશને ખૂબ જ સારી રીતે આપણે એને સર્વ કરીશું, એકદમ દેશી સ્ટાઇલમાં. વર્ષો પહેલાં આપણા બાપ દાદા વખતમાં હતું એવા ટાઈપના વાસણો, ને એમાં આપણે ખાવાની મજા, એમાં બનાવવાની મજા ખૂબ જ જોરદાર હોય છે. તો આપણા કઢી ચાવલ અને કઢી ભાત તૈયાર છે. સફેદ કઢી, વ્હાઈટ કઢી આપણે જેને કહીએ છીએ, ખૂબ જ ટેસ્ટી, સુગંધદાર અને ખાટી મીઠી. તો મિત્રો, હું મારા ખાવાનો આનંદ માણું છું. હું આશા કરું છું તમને રેસીપી પસંદ આવી હશે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, અને વધુને વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડો, જેથી હું તમારા માટે વધુને વધુ આવા વિડીયો લઈ આવતો રહું. આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.